ક્યારેય શાંતિથી બેસીને વિચાર્યું છે કે આપણું મન સતત કેમ બોલતું રહે છે? ક્યારેક હોઠોથી તો ક્યારેક મનની અંદરથી. એક ડર, જાણે કે ચૂપ થઈ જઈશું તો બધું જ ખતમ થઈ જશે. પણ શું ખરેખર એવું છે? ચાલો આજે આ ઊંડા રહસ્યને સાથે મળીને ઉકેલીએ. આ એક વાક્ય ઘણું બધું કહી જાય છે. ચલો આ ઊંડા વિચારને પકડીને મૌનની અંદર છુપાયેલી એ અનંત શક્તિને સમજવાનો પ્રયાસ કરીએ. કારણ કે સત્ય તો એ છે કે જ્યાં શબ્દોની સીમા પૂરી થાય છે ત્યાંથી જ તો સાચા જીવનની શરૂઆત થાય છે. ખબર છે, આપણે બધા એક અદૃશ્ય વ્યસનના ગુલામ બની ગયા છીએ. ઘોંઘાટના વ્યસનના. સતત કંઈક બોલવું, સતત કંઈક સાંભળવું. અને આ ઘોંઘાટ એ માત્ર બહાર નથી, એનાથી પણ મોટો ઘોંઘાટ તો આપણી અંદર, આપણા મનમાં એક તોફાનની જેમ ચાલી રહ્યો છે. આપણી ચારે બાજુ જુઓ, દુનિયા સતત વાતો, અવાજો અને માહિતીના દરિયાથી છલકાયેલી છે. આપણે ક્યારેય ખરેખર એકલા હોતા જ નથી, ખરું ને? કોઈને કોઈ અવાજ, કોઈને કોઈ ઘોંઘાટ હંમેશા આપણી સાથે પડછાયાની જેમ રહે છે. પણ સાચું કહું તો બહારનો ઘોંઘાટ તો કંઈ જ નથી. એના કરતાં અનેક ગણો મોટો દુશ્મન તો આપણી અંદર જ બેઠો છે. કોણ? આપણા વિચારો. વિચારોનું એક એવું ચક્રવ્યૂહ જે આપણને એક ક્ષણ માટે પણ શાંતિનો શ્વાસ લેવા દેતું નથી. જ્યારે આપણે જાગતા હોઈએ ત્યારે તો પૂછવું જ શું, આ ઘોંઘાટ જાણે આપણો સૌથી નજીકનો સાથી બની ગયો છે. કામ, વાતો, સોશિયલ મીડિયા, બસ એ જ. શાંતિ માટે, મૌન માટે જાણે કોઈ જગ્યા જ બચી નથી. અને સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આપણને એમ લાગે કે ઊંઘમાં શાંતિ મળશે, પણ ના, ત્યાં પણ આ ઘોંઘાટ આપણો સાથ નથી છોડતો. સપનાઓ અને અધૂરા વિચારોનું વંટોળ ત્યાં પણ આપણને જકડી રાખે છે. તો પછી મૂળ સવાલ એ જ છે કે જો આપણે બોલવાનું બંધ કરી દઈએ તો આપણે એવું તે શું ગુમાવી દેવાથી ડરીએ છીએ? એવો તે કેવો ભય છે જે આપણને સતત બોલવા માટે મજબૂર કરે છે? ક્યાંક આપણી ઓળખ જ ખોવાઈ જશે એવો ડર તો નથી ને? આ ડરનું કારણ સમાજે આપણા મનમાં નાનપણથી નાખેલું એક ઝેર છે, એક જૂઠ કે મૌન એટલે નબળાઈ. જે બોલતો નથી એનું કોઈ અસ્તિત્વ નથી. ચાલો આજે આ સૌથી મોટા ભ્રમની દિવાલને તોડી પાડીએ. આપણે હંમેશા માનતા આવ્યા છીએ કે મૌન એટલે નબળાઈ, પણ સત્ય તો એ છે કે મૌન એ સાચી શક્તિ છે. આપણે મૌનને ખાલીપણું સમજીએ છીએ, જ્યારે હકીકતમાં એ ઊંડાણ છે. આપણે એને અસ્થિરતા માનીએ છીએ, પણ એ તો અડગ સ્થિરતાનું પ્રતીક છે. આપણને લાગે છે કે બોલવાથી આપણી હાજરી નોંધાશે, પણ સાચી હાજરી તો મૌનમાં જ અનુભવાય છે. સમાજે આપણને એક જ મંત્ર શીખવ્યો છે, જો ઓળખ બનાવવી હોય તો બોલો, વધુ બોલો. પણ સત્ય તો એનાથી બિલકુલ વિપરીત છે. સત્ય એ છે કે પહેલા બનો, પછી ઓળખ તો એક પણ શબ્દ બોલ્યા વગર તમારી પાછળ આવશે. સાચી ઓળખ બનાવવાથી મળે છે, બોલીને બતાવવાથી નહીં. તો ભયના આ ભ્રમને તોડીને હવે એ જોઈએ કે જ્યારે આપણે બોલવાનું બંધ કરીએ છીએ ત્યારે આપણને ખરેખર શું મળે છે. અને વિશ્વાસ કરજો, જે મળે છે એની કોઈ કિંમત નથી, એ અમૂલ્ય છે. પણ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. સાચું મૌન એટલે માત્ર જીભને તાળું મારવું એવું નથી. કારણ કે જો બહાર ચૂપકીદી હોય અને અંદર વિચારોનું મહાભારત ચાલતું હોય તો એ મૌન નથી, એ તો દમન છે. સાચું મૌન તો મનની સ્થિરતા છે. એક એવી અવસ્થા જ્યાં વિચારો આવે છે અને જાય છે, પણ આપણે એમાં ફસાતા નથી, બસ એક સાક્ષી બનીને એને જોઈએ છીએ. અને જે ક્ષણે આ આંતરિક મૌનનો અનુભવ થાય છે ત્યારે જીવન અમૂલ્ય ભેટોથી ભરાઈ જાય છે. એક એવી અતૂટ શાંતિ મળે છે જેને દુનિયાનું કોઈ તોફાન ડગમગાવી ના શકે. એક સ્ફટિક જેવી સ્પષ્ટતા મળે છે જે દરેક મૂંઝવણના વાદળોને વિખેરી નાખે છે. અને એક એવી સાચી શક્તિનો અનુભવ થાય છે જે બહારથી નહીં પણ આપણા પોતાના અસ્તિત્વમાંથી જન્મે છે. એ આપણને આપણા સાચા સ્વ સાથે જોડી દે છે. આને આ રીતે સમજીએ, આપણા શબ્દો ક્યાંથી જન્મે છે? ઈચ્છાઓમાંથી. કંઈક પામવાની, કંઈક બતાવવાની, કંઈક સાબિત કરવાની ઈચ્છામાંથી. પણ મૌન તો શુદ્ધ અસ્તિત્વમાંથી જન્મે છે. એમાં કોઈ માંગણી નથી, કોઈ ઈચ્છા નથી. એમાં ફક્ત હોવું છે, શુદ્ધ સાચા સ્વરૂપમાં. તો સવાલ એ થાય કે આ અમૂલ્ય શાંતિ સુધી પહોંચવાનો રસ્તો કયો છે? આ યાત્રાની શરૂઆત ક્યાંથી કરવી? અને સારી વાત એ છે કે એનો પહેલો કદમ ખૂબ જ સરળ છે. આ છે અંદરની યાત્રાના 4 સરળ પગથિયા. પહેલું, બસ રોકાઈ જાઓ.
દિવસમાં માત્ર થોડી મિનિટો માટે બધી જ પ્રવૃત્તિઓ બંધ કરી દો. કોઈ ફોન નહીં, કોઈ વાતચીત નહીં. બીજું, અવલોકન કરો. આંખો બંધ કરીને જુઓ કે મનની અંદર કેવું તોફાન ચાલી રહ્યું છે. એને રોકવાનો પ્રયત્ન ન કરો, બસ એના સાક્ષી બનો. ત્રીજું, રાહ જુઓ. જેમ ગંદુ પાણી થોડીવાર સ્થિર રહે તો કચરો નીચે બેસી જાય છે, તેમ મનની ઉથલપાથલને પણ જાતે જ શાંત થવા દો. અને ચોથું, અનુભવ કરો. જ્યારે વિચારોનું તોફાન શાંત થશે ત્યારે બે વિચારો વચ્ચે જે ખાલી જગ્યા મળશે, એ ખાલી જગ્યામાં જ તમને સાચા મૌનનો પહેલો સ્વાદ ચાખવા મળશે. અને એટલે જ કહેવાયું છે કે ધ્યાન એ કંઈક કરવાની ક્રિયા નથી, એ તો ન કરવાની અવસ્થા છે. આપણે શાંતિને મેળવવાની નથી, એ તો આપણી અંદર જ છે. આપણે તો બસ જે ઘૂંઘાટ છે એને છોડી દેવાનો છે. જે ક્ષણે પ્રયત્નો પૂરા થાય છે તે જ ક્ષણે શાંતિનો અનુભવ શરૂ થાય છે. અને જ્યારે કોઈ વ્યક્તિ આ મૌનને સાધી લે છે ત્યારે એ પોતાના અમૂલ્ય સ્વને પામે છે. એ પોતાની સાચી કિંમતને ઓળખે છે. અને એ કિંમત એવી છે જે દુનિયાની કોઈ બજાર નક્કી નથી કરી શકતી. આ સરખામણી કેટલી સુંદર છે જુઓ. કાંકરા જ્યારે એકબીજા સાથે અથડાય છે ત્યારે ખૂબ અવાજ કરે છે. એ સામાન્ય છે, સસ્તા છે, એ સતત ચાલતા ઘોંઘાટનું પ્રતીક છે. અને બીજી બાજુ હીરા, એ શાંત રહે છે, એ દુર્લભ છે, અમૂલ્ય છે, એ ઊંડી આંતરિક શાંતિનું પ્રતીક છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે કાંકરા બનવું છે કે હીરો. અને એટલે જ યાદ રાખજો, જે વ્યક્તિ મૌન દ્વારા પોતાની સાચી જાતને ઓળખી લે છે તે પોતે જ અમૂલ્ય બની જાય છે. એની કિંમત દુનિયાની તાળીઓમાં નથી, પણ પોતાના સ્વજ્ઞાનમાં છે. અને આ જ્ઞાન એ ફક્ત અને ફક્ત મૌનના મંદિરમાં જ પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે આ એક સવાલ આપણે જાતને પૂછીએ. આપણે આખી જિંદગી દુનિયાને એ બતાવવામાં કાઢી નાખીએ કે આપણે કોણ છીએ, પણ શું ક્યારે 5 મિનિટ માટે રોકાઈને એ સાંભળ્યું છે કે આપણે ખરેખર કોણ છીએ? કદાચ હવે સમય આવી ગયો છે બોલવાનું બંધ કરીને સાંભળવાનો. આ આંતરિક યાત્રામાં પ્રેરણા મેળવવા માટે ગુજરાતી ઓડિયો બુક્સ સાથે જોડાયેલા રહો.